હવે વાત કરીએ તો દીવની. દીવમાં 31ને લઈને સ્થાનિક અને પર્યટકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવા વર્ષને ગણતરીના કલાકો બાકી છે ત્યારે દીવમાં નવા વર્ષના આગમનને લઈને પૂરજોશ તૈયારીઓ ચાલી રહી છે. સાથે દીવ ચર્ચ ખાતે પણ ખ્રિસ્તી સમુદાયના લોકો નવા વર્ષની ઉજવણી કરશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 31ની ઉજવણી દરમિયાન દીવના અલગ અલગ પર્યટક સ્થળો પર લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. 31 અને વર્ષ 2019નો છેલ્લો દિવસ અને નવા વર્ષને જ્યારે ગણતરીના કલાકો બાકી છે ત્યારે દીવમાં પર્યટકો નવા વર્ષનું સ્વાગત કરવા અને જશ્ન મનાવવા દીવ આવી પહોંચ્યા છે. હાલ દીવ ખાતે પર્યટકોનું આગમન થઈ રહ્યું છે. ખાસ પર્યટકો દીવના નાગવા બીચ પર નાહવાનો આનંદ માણી રહ્યા છે. સાથે સાથે દીવના અન્ય ફર્યાલાયક સ્થળોમાં પણ ફરવાની મજા માણી રહ્યા છે. જો કે દીવમાં આવતા જતા પર્યટકોનું મુખ્ય આકર્ષણ નાગવા બીચ રહ્યું છે. ન્યુ યર કે સેલિબ્રેશન મેં દીવ મેં ટુરિસ્ટ લોડ કાફી હેવી રહેતા તો ઉસકે લિયે હમને યહાં પે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂ સે અરેન્જમેન્ટ્સ કિયે હૈ, જહાં પે વન વે નોટિફિકેશન કરી ગઈ હૈ, ઓર સાથ હી સાથ આજ કી બહોત જગહોં મેં સેલિબ્રેશન્સ કી પરમિશન્સ દી ગઈ હૈ. नए वर्ष के सेलिब्रेशंस के लिए दीव में काफ़ी मात्रा में हर साल की तरह इस बार भी पर्यटक आ रहे हैं और उसको मद्देनज़र रखते हुए पुलिस ने पूरे इंतजाम किए हुए हैं. ट्रैफिक रेगुलेशन इज़ वन ऑफ द मेन पॉइंट दैट वी आर लुकिंग आफ्टर, जिसमें ड्रंकन ड्राइव के खिलाफ काफ़ी सख्ती से हम इस बार ड्राइव चलाएंगे और कोशिश करेंगे कि हर जगह हर क्राउड पर हमारा પ્રેઝન્સ રહે ઓર કોઈ ભી મિસ હેપનિંગ ના હો, કોઈ ભી અનટાઉડ ઇન્સિડન્ટ ના હો. જ્યાં દેશ વિદેશના લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે તો બીજી તરફ બોટિંગની મજા માણતા પણ જોવા મળી રહ્યા છે. સાથે દીવના અન્ય જોવાલાયક સ્થળો પોર્ટુગીઝ સમયનો કિલ્લો ગંગેશ્વર, મહાદેવ જલંધર બીચ, પોઠિયા દાદા, સ્થિત જીરા રાસિક પાર્ક, ગોગલા બીચ, ખુપરી મેમોરિયલ, નાયડા ગુફા જેવા દીવના તમામ પર્યટક સ્થળો પર અને દીવના મુખ્ય માર્ગો પર ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. મેં સુધાંશુ વાજપેયી, બડી સાદરી, રાજસ્થાન, ચિત્તોડગઢ જિલ્લે સે, મેવાડ કી ધરતી સે, યહાં પે સ્પેશિયલ દીવ મેં હમ ઇસ બાર 31 દિસંબર સેલિબ્રેટ કરને આયે હૈ, ક્યોંકિ હમને સુના હૈ કિ દીવ 31 મનાને કે લિયે કાફી અચ્છી સુંદર ઓર બહોત અચ્છી જગહ હૈ. સબસે બડી બાત મુજે સબસે અચ્છા યહાં પે યે લગા હૈ કે યહાં કા પ્રશાસન ઓર પુલિસ જો હૈ વો ટુરિસ્ટ કે સાથ બહોત અચ્છી સોફ્ટ ઓર કોઓર્ડિનેટ કરતી હૈ. ઉનકો કિસી ભી પ્રકાર કી કોઈ સમસ્યા આતી હૈ તો યહાં કી પુલિસ ઉનકા કાફી અચ્છે તરીકે સે મદદ કરતી હૈ. પ્રશાસન યહાં કા કાફી અચ્છા લગા, યહાં કી સાફ સફાઈ હમે કાફી અચ્છી લગી, સ્વચ્છ દીવ હૈ ઓર મેં સભી યહાં આને વાલે ટુરિસ્ટ. જેના પગલે દીવમાં અકસ્માતો અને ટ્રાફિક જામના કિસ્સાઓમાં ખાસ ઘટાડો જોવા મળી રહ્યો છે. દીવ પ્રશાસન દ્વારા પર્યટકો માટે દીવ બંદર ચોક ખાતે સ્ટોલ પણ નાખવામાં આવ્યા છે, જ્યાં અનેક વસ્તુઓ અનેક રાજ્યો દ્વારા તેમની પ્રખ્યાત ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. સાથે રાત્રિના સમયે દીવ નગરપાલિકા દ્વારા બંદર ચોકના પ્રાંગણમાં ઓર્કેસ્ટ્રા અને ગોગલા ગણેશનગર ખાતે ભવ્ય મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જ્યાં લોકોની ભીડ જોવા મળી રહી છે. મીનાક્ષી ગઢવી, ZSTV દીવ.